હેલો મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ તેજસ ગુજરાતી રેસિપીઝમાં। તો આજે આપણે બનાવીશું બટાકાની વેફર। મિત્રો, બટાકાની વેફર બ્લેક પડી જતી હોય અથવા તો તળતી વખતે લાલ થઈ જતી હોય તો આ વિડીયો જરૂર એન્ડ સુધી જોજો। મિત્રો, આ વેફર આપણે તડકામાં સૂકવીને બનાવીશું। આવી વેફર માટેના બટાકા બજારમાં મહાશિવરાત્રી પછી મળતા હોય છે, તો ત્યારે તમે આવી વેફર બનાવી શકો છો। તો ચાલો મિત્રો, વેફર બનાવવાનું શરૂ કરીએ। રેસીપી શરૂ કરતા પહેલા વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ જરૂર કરજો। તો સૌપ્રથમ વેફર બનાવવા માટે આપણે અહીં મોટી સાઈઝના બટાકા લેવાના છે, જેથી વેફરની સાઈઝ મોટી આવે। તો મેં અહીં 3 કિલો જેટલા બટાકા લીધા છે અને તેની છાલ કાઢી લીધી છે। ત્યારબાદ આ બટાકાને આપણે આ રીતની છીણી આવે છે તેની અંદર છીણી લઈશું અને વેફરને આપણે એક મોટા પાણી ભરેલા વાસણમાં પાડીશું, જેથી બટાકાની ચિપ્સ કાળી ન પડી જાય। આ રીતે બધા બટાકાની ચિપ્સ આપણે છીણી લઈશું અને 2 થી 3 વાર ચોખ્ખા પાણીથી ધોઈ લઈશું, જેથી તેમાં રહેલો બધો ક્ષાર નીકળી જાય। ત્યારબાદ આપણે ફટાકડીના 2 નાના ટુકડા લઈશું અને તેના ઝીણા વાટી લઈશું। ત્યારબાદ એક મોટા પાણી ભરેલા વાસણમાં વાટેલી ફટાકડી નાખી દઈશું અને છીણેલી બધી ચિપ્સ તેમાં એડ કરી દઈશું। ત્યારબાદ આ વેફરને આપણે ઓવરનાઇટ સુધી પલાળી રાખવાની છે। ઓવરનાઇટ પલાળી રાખ્યા બાદ સવારે આપણે બટાકાની વેફર તૈયાર કરીશું। તે માટે એક મોટું તપેલું ગેસ ઉપર રાખીશું। તેમાં પાણી ઉભરાય નહીં તેટલું પાણી આપણે એડ કરીશું। પાણી સહેજ નોર્મલ ગરમ થાય ત્યારબાદ તેમાં આપણે ફટાકડીનો એક ટુકડો નાખીશું અને 1 મોટી ચમચી જેટલું મીઠું એડ કરીશું। ત્યારબાદ આપણે ઢાંકણ ઢાંકીને પાણીને સહેજ ઉકળવા દઈશું। પાણી સહેજ ઉકળે ત્યારબાદ આપણે તપેલામાં સમાય તેટલી વેફર એડ કરી દઈશું અને મિક્સ કરીને આપણે ઢાંકણ ઢાંકી દઈશું અને વેફરને આપણે હાઈ ફ્લેમ પર બફાવા દઈશું। મિત્રો, 20 મિનિટ પછી આપણે ચપ્પુની મદદથી જોઈશું તો વેફર આસાનીથી તૂટી જાય તો આપણી વેફર એકદમ પરફેક્ટ બફાઈ ગઈ છે। હવે આપણે તેને એક મોટા કાણાવાળા વાસણમાં કાઢી લઈશું। અહીં આપણે ઝારાની મદદથી કાઢી લઈશું, જેથી એક્સ્ટ્રા પાણી નીકળી જાય। ત્યારબાદ તપેલામાં વધેલા પાણીમાં આપણે ફરીથી 1 મોટી ચમચી જેટલું મીઠું એડ કરીશું અને વધેલી બીજી બટાકાની ચિપ્સ તેમાં એડ કરી દઈશું અને હાઈ ફ્લેમ પર ઢાંકણ ઢાંકીને બફાવા દઈશું। અહીં આપણી ચિપ્સ બફાય ત્યાં સુધી આપણે પહેલાની ચિપ્સને તડકામાં સૂકવી દઈશું। તે માટે આપણે તડકામાં એક મોટું પ્લાસ્ટિક પાથરી દઈશું। તમે અહીં સાડીનો યુઝ પણ કરી શકો છો, પરંતુ પ્લાસ્ટિક પાથરવાથી પ્લાસ્ટિક પરથી વેફર આસાનીથી નીકળી જાય છે અને સાડીની અંદર ચોંટી જાય છે, તો તમે પ્લાસ્ટિકનો જ યુઝ કરજો। તો આ રીતના પ્લાસ્ટિક પર આપણે બધી વેફરને એક પછી એક સૂકવી દઈશું। તો મેં અહીં બધી બફાયેલી વેફરને સૂકવી દીધી છે અને બીજી બાજુ આપણે ચેક કરી લઈશું કે આપણી ચિપ્સ બફાઈ ગઈ છે કે નહીં। તો આ ચિપ્સ પણ સરસ બફાઈ ગઈ છે, તેને પણ ઝારાની મદદથી કાઢી લઈશું અને તડકામાં સૂકવી દઈશું। આ ચિપ્સને એકદમ સરસ રીતે સુકાતા 2 દિવસ લાગે છે। તો 2 દિવસ પછી આપણી વેફર એકદમ સરસ સુકાઈ ગઈ છે। તમે જોઈ શકો છો આ વેફર એકદમ સરસ વ્હાઈટ બની છે। હવે આપણે તેને ફ્રાય કરી લઈશું। વેફર તળવા માટે આપણે અહીં ગેસનો ફ્લેમ મીડિયમ જ રાખીશું। તો વેફર અહીં તળાઈ ગઈ છે। મિત્રો, તમે જોઈ શકો છો વેફર એકદમ વ્હાઈટ બની છે અને લાલ પણ નથી પડી। મિત્રો, તમે અહીં ફટાકડીનો યુઝ કરશો
તો વેફર બ્લેક નહીં પડે અને આખા વર્ષ સુધી તમે સ્ટોર કરી શકશો. મિત્રો, તમારે અહીં વેફર વ્રત કે ઉપવાસ માટે બનાવી હોય તો તમે સિંધવ મીઠુંનો યુઝ કરજો. તો વેફર બનાવવી ખૂબ જ સરળ છે, તમે જરૂરથી બનાવજો. આ વેફર બાળકોને ખૂબ જ ભાવતી હોય છે. તો મિત્રો, આજની રેસીપી તમને ગમી હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ જરૂર કરજો. તો ફરી મળીશું એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી થેન્ક્સ ફોર વોચિંગ.